तो बात करिए तो साबरकांठा नहीं साबरकांठा जिला ना प्रांतीय खाते थी बे नकली पत्रकारों मरी आया तो पुलिस से बनने नहीं अटकायत करी गुनो नोधी आगर नहीं तपास हाथ धरी। प्रातिक सिनेमा रोड ऊपर रहती महिला के जे अगाउ दारूनो धंधो करती हती परंतु अत्यारे दारूनो धंधो के बीजो कोई गैरकायदेसर धंधो करती नथी। તેના ઘરે નકલી પત્રકાર બનીને ખેરાસ કુમાર પ્રકાશભાઈ ખત્રી ઉંમર વર્ષ 21 અને આયુષ કુમાર કિરણભાઈ સથવારા ઉંમર વર્ષ 20 બંને રહે હિંમતનગર બંને જણા મહિલાના ઘરે જઈ અમે પત્રકાર છીએ અને તમે દારૂનો ધંધો કરો છો જેથી પૈસા આપો તો મહિલાએ જણાવ્યું કે મારા પતિનું મરણ થયું હતું અને મારું ગુજરાન ચલાવવા સારું હું અગાઉ દારૂનો ધંધો કરતી હતી પરંતુ અત્યારે દારૂનો કે બીજું કોઈ ગેરકાયદેસર ધંધો કરતી નથી અને તમે પત્રકાર છો તો તમારું આઈકાર્ડ બતાવો જેથી પત્રકારના વેશમાં આવી બંને યુવકો દ્વારા મહિલાને જણાવ્યું કે અમારે તમને કોઈ કાર્ડ બતાવવાની જરૂર નથી તેમ કહીને મહિલાનો મોબાઈલમાં ફોટો કોપી પાડવા જતા જેથી મહિલા ખસી જઈ ને મહિલાએ પ્રાંતિકમાં ખર્યા પોલીસ ચોકી ઉપર જાણ કરતા પોલીસ બીટ જમાદાર હરિચંદ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વસંતકુમાર વિનોદભાઈ તાત્કાલિક મહિલાના ઘરે પહોંચી ગયા હતા તો બંને પત્રકારને ઉખાણ આપી હતી અને બહેન દારૂનો ધંધો કરે છે તો પોલીસ દ્વારા બંનેને સાથે રાખી બે પંચોને જોડે રાખીને મહિલાના ઘરમાં પ્રોઈ રેડ કરાતા કોઈ પણ મુદ્દામાલ મળી આવ્યો ન હતો તો પોલીસ દ્વારા બંને સમૂહની પૂછપરછ કરતા અને પત્રકારનું આઈકાર્ડ માંગતા સંતોષકારક જવાબ અને આઈકાર્ડ પાછે નથી રાખતા જવાબ આપ્યો અને કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે વધુ પૂછપરછ કરતા તેઓ ભાગી પડ્યા હતા તો પ્રાંતિજ પોલીસ હરિચંદ્ર દ્વારા ફરિયાદી થઈને સીઆરપીસી કલમ 41(2) મુજબ બંનેની અટકાયત કરી સીઆરપી કલમ 109 મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી। સંજય રાવલ, ZS TV, કાંતિ।